વડોદરામાં ઓમિક્રોનના બે શંકાસ્પદ કેસ નોંધાતા તંત્રમાં ચિંતા વધી. યુકેથી પરત ફરેલા દંપતીનો રિપોર્ટ પોઝિટિવ આવતા બંનેના સેમ્પલ જીનોમ સિક્વન્સિંગ માટે મોકલાયા છે. બંને દર્દીની હાલત સ્થિર છે. ઓમિક્રોનના ભય વચ્ચે ગુજરાતમાં કોરોનાના વધુ 38 પોઝિટિવ કેસ. 38 દર્દીને કોરોનાને માત આપીને સ્વસ્થ થયા છે. રાજ્યમાં સૌથી વધુ અમદાવાદમાંથી 10 કેસ સામે આવ્યા છે. વડોદરામાં 8, સુરત, નવસારી અને વલસાડમાં 4-4 કેસ નોંધાયા છે. રાજ્યમાં અત્યાર સુધીમાં 8,17,300 દર્દી કોરોનાને માત આપી ચૂક્યા છે, જેથી રાજ્યમાં રિકવરી રેટ વધીને 98.74% પહોંચ્યો. હાલ રાજ્યમાં એક્ટિવ કેસ વધીને 350 થયા છે, જેમાંથી 5 દર્દી વેન્ટિલેટર પર અને 345 દર્દીની હાલત સ્થિર છે. ભાવનગરમાં સંક્રમણ વધતા કોર્પોરેશન પણ સતર્ક બન્યું છે. હર ઘર દસ્તકની સાથે હર દુકાન પર દસ્તક અભિયાન શરૂ કર્યું. કોવિડ નિયમોનો ભંગ કરનાર સહિત માસ્ક ન પહેરનાર લોકો પાસેથી 1,000 રૂપિયાનો દંડ વસૂલવાનું શરૂ કરાયું. ભાવનગર જિલ્લામાં સતત કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે. છેલ્લા 2 દિવસમાં કોરોનાના 15 નવા કેસ નોંધાયા છે, જેમાંથી 13 લોકો અમદાવાદ લગ્નમાંથી પરત આવ્યા હોવાની ટ્રાવેલ હિસ્ટ્રી ધરાવતા લોકો છે. હાલ શહેરમાં કુલ 24 દર્દી સારવાર હેઠળ. અદાણી ગેસે સીએનજીના ભાવમાં ફરી વધારો ઝીંક્યો છે. અદાણીએ કોઈ પણ કારણ વગર ફરી ભાવ વધારાનું શરૂ કર્યું છે. સીએનજી ગેસમાં 74 પૈસા વધારતા કિલો દીઠ ગેસનો ભાવ 64.99 વધીને 65.74 રૂપિયા થયો. અદાણી ગેસે આ પહેલા ગત 2 નવેમ્બરે સીએનજીમાં 2 રૂપિયાનો વધારો કર્યો હતો. પેટ્રોલ, ડીઝલ અને સીએનજીમાં સતત ભાવ વધારાની વાહન ચાલકોને પરેશાની થઈ છે. ગુજરાત ગેસ અને અદાણી ગેસ વચ્ચે જાણે ભાવ વધારવાની સ્પર્ધા ચાલી રહી છે, જેમાં સામાન્ય પ્રજા પીસાઈ રહી છે. ગોધરાના ખાડીફળિયા વિસ્તારમાં ગટરના દૂષિત પાણી ભરવાની સમસ્યા. વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં મંડપ સુધી દૂષિત પાણી પહોંચ્યું. દૂષિત પાણીના કારણે દીકરીના લગ્ન સ્થગિત કરવા પડ્યા. દૂષિત પાણીના યોગ્ય નિકાલ અંગે રહીશોએ ગોધરા નગરપાલિકામાં હલ્લાબોલ કરીને રજૂઆત પણ કરી. સુરતમાં વીરનર્મદ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષા રિઝલ્ટમાં 2 દરકારી સામે આવી છે. બીએ સેમેસ્ટર 3 થી 50 ગુણની પરીક્ષામાં વિદ્યાર્થીઓને 75 અને 74 જેવા માર્ક્સ મુકાયા છે. એબીવીપીએ કુલપતિને આવેદનપત્ર આપી જવાબદાર વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ કરી. વિશિષ્ટ કૃત્ય તૈયાર કરાય છે. ઉજવણીમાં સ્વામિનારાયણ મહામંત્રીની ધૂન, મહાપૂજા, વચનામૃત ગ્રંથનું પૂજન સહિત સંતો દ્વારા વચનામૃત રહસ્યાર્થ પ્રદીપી ટીકા ઉપર વિવેચન કરવામાં આવ્યું છે. નવસારીમાં દીપડા બાદ હવે જંગલી બિલાડી રહેણાંક વિસ્તારમાં જોવા મળી. બિલીમોરા નજીક કદાવર જંગલી બિલાડી દેખાયા. ગ્રામજનોમાં ફફડાટ થયો છે. વન વિભાગે મૂકેલા પાંજરામાં જંગલી બિલાડી પુરાય છે. રાજ્યસભાના પૂર્વ સાંસદ સાગર રાયકા ભાજપમાં જોડાયા. નવા પ્રદેશ પ્રમુખ આવતા કોંગ્રેસનો ફટકો. 2022ની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં કકડાટ વધવાના હતા. કોંગ્રેસ નેતા સાગર રાયકાના ભાજપ પ્રવેશ અંગે વિપક્ષ નેતા સુખરામ રાઠવાની પ્રતિક્રિયા. કહ્યું કે સાગર રાયકાના ભાજપમાં જોડાવાથી કોંગ્રેસને નુકસાન થશે. તો ધારાસભ્ય રઘુદેસાએ કહ્યું કે સાગર રાયકા ભાજપમાં જઈને પસ્તાશે. કોંગ્રેસ પ્રભારી ડોક્ટર રઘુ શર્માનું મોટું નિવેદન. 2022માં કોંગ્રેસની સરકાર બનશે. કોંગ્રેસ સરકારની કેબિનેટ બેઠકમાં લેવાશે નિર્ણય. આ સાથે તેમણે કહ્યું કે કોરોનાથી મૃત્યુ પામેલા પરિવારોને 4 લાખની કરીશું સહાય. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પાર્ટી માટે ઘડ્યા નવા નિયમ. હવેથી તેઓ સ્ટેજ પર બેસવાને બદલે લોકોની વચ્ચે બેસશે. નવા નિયમોનું પાલન મહેસાણાના વડનગરમાં યોજાયેલા કાર્યક્રમમાં કરાયું. અમદાવાદમાં ટેક્સટાઇલ ઉદ્યોગની સ્થિતિ કફોડી. ઉદ્યોગોને પડતી મુશ્કેલીને લઈને કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ વેપારીઓ સાથે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી. સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાની ભલગામડા ગ્રામ પંચાયત સમરસ બની છે. આઝાદીથી માંડી આજ સુધી ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ નથી. સરપંચ તરીકે નિવૃત્ત શિક્ષક સુખદેવસિંહ રાણાની વરણી તો ઉપસરપંચ તરીકે નિવૃત્ત પીઆઈ શક્તિસિંહની નિયુક્તિ કરાર. રાજકોટના ધોરાજી તાલુકાના હળમતિયા ગામની ગ્રામ પંચાયત સમરસ થઈ છે. જવાહર ચાવડાના પ્રયાસથી આ ટર્મમાં ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ અને મહિલા સદસ્ય બિનહરીફ થયા છે. છેલ્લા 4 ટર્મથી હળમતિયા ગ્રામ પંચાયત સમરસ થાય છે.
अमरेलीना वडियामां वोर्ड नंबर 12 आदिवासी भव्य सभ्य सीट बिनहरीफ। वोर्ड नंबर 12 अन्य उम्मीदवारोना फॉर्म रिजेक्ट थता युवा भाजप पेनलना सभ्य बिनहरीफ चूंटाया छे। युवा भाजप पेनले फटाकड़ा फोड़ी उजवणी करी। गीर सोमनाथ की बादलपुरा ग्राम पंचायत छठी बार बनी है समरस। आदर्श गाम बादलपुर में हवे महिलाओं शासन चालशे। आजादी बाद क्यारेक आ गाम में ग्राम पंचायत की चूंटणी योजाई नहीं। छेल्ला 5 टर्म थी महिला समरस बोड़ी पंचायत करे संचालन। पोरबंदर जिला में 3 तालुका 24 ग्राम पंचायत बिनहरीफ थी है। फॉर्म चकासणी समय तालुका पंचायत कचेरी में लोकोना टोळा जोवा मळ्या। फॉर्म परत खेंचाया बाद वधु ग्राम पंचायत समरस थाय तेवी शक्यता। संतरामपुर नगरपालिका महिला प्रमुख सुनीता खाट सामे अविश्वासनी दरखास्त। अविश्वासनी दरखास्तनी सही वाळो लेटर चीफ ऑफिसर ने आप्यो। प्रमुखना मनस्वी वहीवटना कारणे भाजप अने कांग्रेस सभ्यो साथे मळी अविश्वासनी दरखास्त रजू करी। अमदावादना विरमगाम अने दत्रुज तालुकानो सहाय पेकेज में समावेश करवा कांग्रेसना धारासभ्ये पत्र लख्यो छे। आर्थिक सहाय पेकेज माटे धारासभ्य लखा भरवाड़े कृषि प्रधान राघवजी पटेल ने रजूआत करी। सूरतमां जीएसटी वधारा विरोध में टेक्सटाइल वेपारी में रोष। वेपारी मार्केट में जीएसटी विरोध में लगाया पेनल। जो सरकार द्वारा योग्य निर्णय लेवामां नहीं आवे तो टेक्सटाइल युवा ब्रिगेडे आंदोलन की चीमकी आपी। बनासकांठा पालनपुर एरोम सर्कल पर भयंकर ट्राफिक नो मुद्दों। अनेकवार रजूआत बाद अंडरपास तेमज ओवरब्रिज नो प्राथमिक प्लान मुक्यो। सरकार समक्ष रजू कर्यु प्रेजेंटेशन। अमदावाद मनपाना रीडेवलपमेंट प्रोजेक्ट ने हाईकोर्ट की लीली झंडी। खोखरा में बनेला स्लम क्वार्टर्स रीडेवलपमेंट मुद्दे थे अरजी कोर्टे फगावी। अरजदारों हितों ने लेने नुकसान नहीं थव हाईकोर्ट नु अवलोकन। जनहित ने जोता प्रोजेक्ट आगे जरूरी। राज्य में मोटा भागना शहर में रखड़ता ढोरी समस्या की लोग परेशान। ताजेतर में भावनगर और वडोदरा में राहदारी पर रखड़ता ढोरे हमलो करो जेमा राहदारी गंभीर रीते जग्रस्त। रखड़ता ढोरी समस्या निवारण माटे वारंवार रजूआत करी होवाना स्थानिको करी रहा छे आक्षेप। भावनगर में वधी रह्यो छे रखड़ता ढोर नो त्रास। शहरीजनो रखड़ता आंखला अने गावथी त्राहिमाम पुकारी उठ्या। मनपा नक्कर कामगीरी करे तेवी शहरीजनो ने मांग। वडोदरा 1700 वधु ढोर पकड़ाया होवानो मेयर के रोकड़ियानो दावो। कोई 100 वधु एफआईआर कराई छे। 7500 वधु ढोर पर टेगिंग करवामां आव्यु छे। महिला कार्यकर ने थेली इजाना केस ने गंभीर जाणी कड़क कार्यवाही करवा रजूआत करी। गीर सोमनाथ वेरावलना भेटाड़ी गामे सिंहोए नाख्या धामा। चणाना अने तुवेरना खेतर में सिंहोए कर्युं छे रहेणाक। गामवासीओ सिंहोनुं परिवारनी जेम करे छे जतन।